પણ આ છોકરી ઊંધી હેડા ચાલ કમા દીગા મોડું થાય હાથમાં થયું બતાવજે હે ગાઈસ ગુડ મોર્નિંગ વેલકમ બેક માય ન્યુ વ્લોગ તો ગાઈસ નહીં લઈને તૈયાર થઈ ગયા છીએ અને મારી વાઈફ પાછળ મસ્ત કચરો વાળે છે અને નાના બહુ ઘરમાં કચરો વાળા હા હું કીધું પંખો હું કરતા હું હા આજ તો નાના ભાઈનો બર્થડે આજે એની સેવા કરવાની હેપી બર્થડે બ્રધર હેપી બર્થડે સોનો મોણો ઉભો થા ઘેર જ જા મારા બાપ નું ખેતર તો બહુ મોટું હે પંખો કને બંધ કર્યો તો તા બેડા બંધ કર્યો તો તેમને કે મને એવું કે લાઈટ બિલ આવવાની ખબર હતી પપ્પા મારા પપ્પા છે ખતરનાક કેમ બહુ અહીંથી આમ ઉભા રહ્યા તો સીધી ડુપ્લિકેટ પહેલા દેખાય હવે પૂનમ રાખતા હતા ને તો અંધારું પડતું દેરાણી જેઠાણી બે હંગા કચરો વાળે તો ગાઈસ મારી મમ્મી બનાવે છે મસ્ત રોટલી ગરમા ગરમ બનેલી તો હા હા બનાવો અને ચા બનાવો પેલી માતાજી વધારે આવે કોફી કોફી આઈ અજમો મારી હશે તો અજમો પણ હમણાં કોકમ ગરમ એમ કહું પાકે ના બનાને કે બધું ભૂઈ ઉડાઈ દો આજ નાસ્તામાં છે મસ્ત ગરમ ગરમ તીખી રોટલી ચા અને બિસ્કિટ નાના ભાઈ તરફથી રોટલી ચા બિસ્કિટ છે પોંચર છે મારા નાના ભાઈ હું વ્યૂ ને લઈને આવતો હતો ઘરે પણ આ છોકરી ઊંધી હેડા ચાલ કમા દીગા મોડું થાય પડે તો હાથમાં થયું બતાવજે હવે કોને મારી કને બોટલ વગાડી કોને કોક ને આવું વગાડે તે મારી નહીં અમે સાચું કે ઓવર ને માર ની ખાવાની કોઈ નહીં હા બોલ ઊંધી ના એટલે પડે બડે સીધી અટકા હા ફાયદા જુદા હા જોયા વગર પાછળ તો જોવો હા કે જોયા વગર હું જવું છે કોઈ મારે ને કહેવાનું કે હું તાળું નહીં ખાતી મારા બાપનું ખાવું કે શું કીધું શું કે પંચાસ કેવું છે બોર મંગાવ આવો એ હારું આવો દુકાન આવો શાંતિથી હારું હા વધારે દુકાન થી હા એ દુખાય તો ખરી જ ને બકા મારે ચેવકા ચલો તો એવું હા કે બાઈક લઈ આલું જો એવું તો શું કે આવું કે બાઈક લઈ આલું એમ કે ચમ આવું કે આનું બાઈક લઈ આવું શું હા બે હમણાં લડતો અરે પીવનો રૂમ તો મસ્ત ચોળા પાપડી કોણ લાવી આખો દા કાકા જો લડતી હોય મેં તો હવા વહેલા કીધું તું મેં તો તમને જોઈએ કે તને હેપી બર્થડે કરતા જોઈ ખાલી કાકા ચોળા ફળી ખાવી બસ કેક નહીં લાવતા કાકા હવે ગયડા થઈ જાય કેક ના હોય ચોળા ફળી તો ખવડાય એવું કેક હોય
પેલા તો જો ભૂખ લાગી કઈ પડી આવું બધું એને મગ આપણે તો તો એ ગાડી હાથે મારી હા હા તું ચખા તો ખરી અને દાદા કામ તો તું દાદા ને હાલવા જતી હતી નહીં જવા તો બેટી નહીં જવા નહીં છો તો ગરમ કામ કરી તો ખાઈ ભૂખ લાગી જબરજસ્ત તું ખાઈ લઈએ નાનો પેલા ચોળા પડી તું પણ બોલતો ખરી દાદા મારે હેઠું કહી ગયા આવું ગયા કે દાદા મારે હેઠું કહી ગયા એમ કઈ દોડીને આવતી રહી બોલ કે દાદા એને હેઠું ખાતા ના હોય ને બધું ખાય તારે હેઠું તો બેટા તો ગાઈસ જમી લીધું તો જે પ્રિન્સેસ થાકી તો હવે મસ્ત આરામ કરીશ મળશો કાલે તો આપણે થાકા નહીં બ્લોગ ઉતારવાની તો ગાઈસ તમને ગમ્યો હોય તો લાઈક કરજો શેર કરજો કોમેન્ટ કરજો જય શ્રી રામ બાય